ગાઈસ દિવાળી નજીક આવી રહી છે ને અમે લઈને આવી ગયા છીએ દિવાળી ધમાકા. તો આ ધમાકાની અંદર અમારી પાસે છે 555 મરચી બોમ્બ અને લવિંગડા. આ ત્રણેય વસ્તુને આપણે રંગોળી કરશું અને એને બ્લાસ્ટ કરશું. તો તમે વિડીયોના ચેનલ લગન બન્યા લેજો અને સબસ્ક્રાઇબ કરી દેજો. તો અમે તો ગાંડા ગયેલા છીએ, આ વિડીયો ખાલી એજ્યુકેશન અને મનોરંજન માટે છે, એટલે તમે ખોટી કોઈ ચીજ ઘરે કરતા નહીં. તો આપણે હવે બ્લાસ્ટની તૈયારી સ્ટાર્ટ કરીએ. તો આ અમે ગોઠવી દીધી છે રંગોળી. આ તમે જોઈ શકો છો, વચ્ચે છે લાલ ટેટો અને મરચી બોમ્બ અને 555. તો હવે આ એક જ સાથે આપણે સળગાવવાના છીએ, તો બ્લાસ્ટ થશે બહુ ખતરનાક અને જોરદાર. અને અમે આ બ્લાસ્ટ કરવા માટે આપણે પેટ્રોલનો ઉપયોગ કરવાનો છે, જેથી આપણે એક જ સાથે આપણો બ્લાસ્ટ થાય. તો હવે આપણે બ્લાસ્ટ કરીએ. 1, 2 and 3.
તો ઘડીક તો એવું લાગ્યું કે જાણે આપણે બોર્ડર ઉપર પહોંચી ગયા, ધડા ધડી એક જ ધારા. તો હવે યાર આવા વિડીયો તમને પસંદ આવે તો લાઈક એન્ડ સબસ્ક્રાઇબ કરો. મળીએ છીએ આપણે નવા વિડીયોમાં. ત્યાં સુધી જય હિન્દ ને બધાને હેપી દિવાળી.